પચીસના ગજિયામાં મારો હીરો ખોવાણો કચરામાં. એટલે પાવડી પાવડો ઉડીને પડ્યો ને, બોરની ઉડીને પડ્યો. એ ડોશી ચા બનાવી લઈને આવજે હો. પોટલી પીવા જાવ તો છત્રી તો છે નહીં, તડકો લાગે એના માટે ટોકન લાવ્યો. બે ત્રણ તડકો બહુ છે. નાવા જવાનું મેળ પડે ને એવું નાવું છે, એવું નાવું છે, એવું નાવું છે, એવું નાવું છે ને ઠેઠ ગરમ નહીં ઠંડો ખુલ ખુલ થઈ જવું. ઠંડો એમ જેવો કઈ ખર પાણીએ ચાલુ છે કે નહીં, વરસાદ આવે એવું લાગે છે કે નહીં. ના ના સૂર્ય દેખાય એટલે પછી વરસાદ ના આવે ને. મારું ઓછું હવે વિચારવા દે થોડું. એ બાજુ જવું જાણ, એ બાજુ જવું. આમ ના પેલો તો મારીને કાઢશે. સિલાઈ કરી ના જવું તો જવું છો ના આવા જવું છે. હા યાર છે ખેસ લઈને ખેસ એટલે પાવડો પાવડી તો હેડ્યા પાણી વાળવા જતો હતો તે હા એરંડો આવે ને કમ પાવડો એ ચાલુ કરી નાખજો. ના હવે ચાલુ કરવા જવું. તે ઉનાળા કરો ઉનાળામાં તો બધું એવું જ હોય ને. હવે હું ખરા ઉનાળામાં આમ તો રાતે પાણી ઉનાળામાં જમીન ભેની રાખવાની, કોરી નહીં મેળવાની. પણ મારે તો રાતે જ પાણી વાળવાનું હતું, પણ આ તો દાડાની લાઈટ એટલે હું સારું જનાવર કદાચ ચકલો બકલો પાણી ના પી. ના ના ખરું ખરું પછી અમારે જેવો ઢોરો પાવાય આવી હોય ના હોય તો હવે ઢોરો તો પણ આ રહી કુંડી તમારે જોડે જ છે. જો ભાઈ કુંડી પાણી નહીં રહેતું. હા વાસી આવતું તો છે ના એ ફેલ છે વાસી નહીં આવતું. ટોકા લઈને જજો. આ તો છત્રી છે જો વરસાદ પેલા શું કે વરસાદ તો તડકો ના લાગે. ઓવા તમે તો મરદ ગોણા નહીં, તમે તડકો બહુ વધારે લાગે. તું તો ચાહેટ ના પાણી વાળો. બીજું કઈ દારૂ બંધ કરે લાગે? હવે બધું બંધ. હા કેમ પાણી ચાલુ કર્યું નહીં? પાણી ચાલુ કરવા તો કહું તો હું ઇન્સાન કયોકતા ને તો શું ખબર આવ્યા. આ તો પેલું જનાવર 3 ચકલો બેઠો હતો કુંડી ઉપર. ચલો 3 ચકલો બરોબર. બે તો ભૂસો તરસ્યો હતો. એ પીવી કેરો પાણી. ના ના ખરું ખરું. તો પછી એસી ચાલુ કરી ઘરમાં બેહું ત્યાં. હા બેહું કરું બે પતરા એસી ચાલુ નહીં કરવી. આ બંધ કરી. હા બંધ કરી દઈએ. બંધ કરીએ છીએ હો. હા આવજો આવજો આવજો. હા ત્યાંથી લપ આવી હા. તડકો એ ચાટપત્રી હોત ને ઢોકી નાખો ફેર ઉધી. એ ધનબા લે તલજી હેડ્યા છો બાર તમે તો હેડે મહિનો થઈ ગયું. મને કીધું ને હું રૂમાલ લઈને આવતો. પણ આમ જો તો ખરા પેલા વાપરો તો ખરા. હું જો આ રૂમાલ તો વાત સાચી છે પણ મુક કહું વાપરો તો ખરા પેલા. બોલક ભાઈ પર તમે લોહી પીવા તમે બપોર ના આયા છો તો મહિનો થઈ ગયું છે તો પણ બોલક તાણ. મારે તો ગરમી છે પડે ઓવા જ્યાં ઘરને ગરમી પડે છે તે નાવા જવાની ઈચ્છા છે. તો કે નાવા દાશે તે આ તાપના ચિયો તમારે હંગર છે. ફેડમ હંખારે હમો જાવ છે નાવા. અલ્યા એ જતા જતા તારા નળિયો નહીં રે તાળિયો નહીં રહી. નળિયા તળિયા હું લ્યા દે તળિયો કો નળિયા તો ઘરનો કો. એ ઘરનો નળિયો નહીં રે તું જતા પૂરો થઈ જાય તડકાનો ફટ ખલાસ થઈ જાય. અને હૃદય બેસી જશે બે હું જેલો મારે હૃદય બેસી ગયેલું. આ તો પાછું લાવી દોટ કરે. પ્લાસ્ટિક નું ખાયેલું લાગે છે. ના સ્ટીલ નું. આડિયાનું સ્ટીલ કોક ના મૂકો આડિયા. તમારે તો લાગે છે લાકડાનું છે શું? મારે ગધેડા ન ખાયેલું હોકર્યું તમને તે આમાં તો આખો દર ભો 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 ના ગધેડો બોલા ઓચી ઓચી છતક છતક છતક. હા ના પ્રભુ પણ જેને તેને પાટા તોડા ઊંધો ઠેડ ઠેડ. નહીં પણ પ્રભુ તમે શું કા ખોટી એડવર્ટ કરો છો? તો ભાઈ તાર મારે વાઘનું કાળજું ના ખાધું એટલે હું વાઘના દમ. એક વાત કહું હા તમને કોઈક મૂડ લાગે ડોશી ચા સારું બનાવીને પાવે લાગે ડોશી હોય તો ચા પાવો કે આટલા બધા હરાખમાં કેમ છો? એક કી સાપો ફેમિલી જાય ઠેઠ પડી વાળમાં ઠેઠ મને આજ આવું જમા આખો એનું કારણ કહું. એ તો મને એક વાત કહું આપણે નાવા આવી જવાનું છે વધારે આઘું જવાની જરૂર નહીં. પગલે સીધું તળાવ આવશે. તળાવ નહીં કુંડી. હા મને એક યાદ આવ્યું. શું યાદ આવ્યું? બોલો. આપણે બે પેલો જૂનું નેહાળમાં ભણવા જતા તમને યાદ છે? એટલે હવે ચડીઓ પહેરીને રહ્યું આપણે બે સળિયા બેઠી અને પેલો રોમજી આવ્યો દે એમ નહીં લેશન નતા લાયા ખબર? આચાર્ય સાહેબ પેલા અંગૂઠા પકડા તમને યાદ છે? એટલે
એની મને હવે આવી હાલ. મને અને આપણે બારી કૂદીને દોડ્યા હતા અને પેલા સાહેબ મેં બેટાડી હતી જોઈ હતી અને દફતર હું તો દફતર ગભાકન જવું રે તો 3 દાડા ઘેર આવ્યો તો હું યાદ દાડે મોમાં ઘેર નાઈ ગયો અને મારા ડોહો તો આયા ખોટી લઈને પડી જા દે દે ને દે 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 ને. હું ફોરે તો તાણ હું નતો ઉભો રહ્યો મને ખબર હતી એ જબરમાં તો હોય નક પડશે હોય તો એ બેન તો હમણાં રિટાયર્ડ થયો તમને ખબર મૂવી જાય તાર હે ના આપણે તો ગુરુ કહેવાય જાગૃતિ બેન અમારે હમણાં અમને ભણાવતો ને એ હમણાં રિટાયર્ડ થયો તમને ભણાવતા ને અમને ભણાવ બધું એક જ થયું કે પણ તમે શું આયા હતા હું એક ધોરણ તમારે ચેડી થઈ ગયું નપાસ થયો તમે મને લખાઈ નતું એક આગળ વાત કહું બેન્ચી કેમ નપાસ હતા કોનમાં કહું હા હા ઓહો અનલ છે નપાસ છે હું તમે નપાસ એટલે થયા હતા અને હું કહેતો હતો હા. આપણે પેલા જોબુ ખાતા હતા અને જોબો પડ્યા ભય બહુ નહીં કેડે ને મણકા હરી ગયા તો 3 દાડા પાટો બાંધીને ફર્યા તમે તો લેબડો બોધીને તો મારે તમારે ડોહાઈ ગયા અમુક કહું તળાવે અને તળાવ તો કુંડી હેડો તે મોય તેમ પડીએ જેમ બાનું ભાત લઈને મરી ગયો હા, તે જ લગભગ 3 વાગ્યા કેટલા વાગ્યા 2 વાગ્યા 3 વાગ્યા હતી ત્રણ ના ના બે અઢી તો થયા છે 100 વાગ્યા સુધી નહીં તારે બીજું કરીએ તારે ઘસી ઘસી હા આબુ એવો કહો ને ગોટ ગોટ થઈ જાવ 100 વાગ્યા સુધી નહીં બરોબર આ તો હતો જગ્યા તમને હાલ નહીં કહ્યું કંજિંગ થાય એવું હો હેડો તે મરી જાવું અંખારી જઈને તમારે હા મને તો શું કહીએ એ બૈડો કરીને એ નવરાવતી જીરે ડોશી બૈડો કરી મોહણીઓ મો જઈ હેટ મારું બધું ગોણું બગાડ્યું તમે પણ આખો તાર ડોશી મારી નવડાવી ડોશી મારી આમ કર મને બેટકા ભાઈ ડોશી પથારી ફેર્યા વગર બૈડો કરી ઘસી ઘસી નવરાવતી એવું તો તમે નહીં નવરાવતી હોય જા હેટ વધારે જા બેડો કઈ નવરાતા પણ જે સ- બનેગા કાઈ ડોશીની વાત નહીં કરવાની માં તરત પીન ખસી જાય મગજની તો પીન ખસે તો ઓર્ડર ભરાવો પડાયેલ ભરા રાખો એટલે સાર્થિંગ રે પાવર વધારે જોવો એમાં રેલવેમાં ચલો પાવર આવે 20,000 વોલ્ટ હા એટલો તો હશે જ એનો જોવો તો પણ એટલો સોલર જુઓ સોલર નો કોઈ ના આવે એમાં તો હું કહું શું છે વાત કોઈ ખોનકી કહું ખાનગી એટલે ઓ આપણા બાજુ તો હશે આપણે વળી આમ હેડે. હા હવે મારા મગજની વાત વાપરી તમે મગજની નહીં આ રુદિયાની દલડાની વાત તમે વાપરી અને તમારે કાર જોવાનું મને ખબર છે ગધેડાનું ઉબાડો ના કરે વસ્તી વાળો આપણે વાળનો કોટો આપણે તમે શેતારો પાટું તરત ગધેડું મેળા ખબર છે ને ગધેડા નક્કી નહીં અને હું કહું છું કોઈ નાતું જ નહીં ને જોજો ને કાટું પડી જાય હા જલ્દી જઈ મોજ પડીએ 100 વાગે જલ્દી હેડો બોટાન બોટાન લોહી પી ગયા ત્યાં ઓમતા કો ગોમતા કો કલ્યાણનું વળ્યું છે હોય હા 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 અરે છોકરો બોકરો ના જો એ ખરાબ ઓપડે તો ફૂલો પડે પછી હેડ પડતો પૂરી થઈ જાય હોય તો તમારી કુંડી અરે લ્યો કુંડી અમારી નહીં પણ છોકરો ના નવાય ડુબોક પાણી પીતો તો શું કરશો મને તો આવડે હું ટ્રેનિંગ લઈને આવ્યો તરવાની તારા ઠેર ગોળચી આવશે ભાઈ તાણ. હેડ ને તું નહીં આપણે તો ખાલી જોવા આવ્યા અને મેં તો જીવ આ નળ જોવા તો પેલો પેલી સાઈડે પાઇપ ફૂટે ને એટલે આ લઈને ચો ચો લોકાઈ ગયા હતા હતા તડકો વધારે પડે એટલે રૂમાલ માથે રાખી દઈએ કે. ઊંઘી લોખી હા જાય જેમ કે હું દોડો છું ને એટલે કાળો થાય તો ઘેર કોઈ ઓળખે નહીં મને હું નાવા આવ્યો છું હું જઉં છું નાવા ખોટી વધની એડવર્ટાઈઝ ના કરશો એટલે હું? જો પડો મરો અમારે શું ના રે ભાઈ અમે શું હું એક ખાવા વાત કહું, કોને આપણે નાવા ના પાડશું ને તો યાર વેક્સિન જઈને કહેતા આવશે હા તો મેં નાખો ને મેં ડૂબોળીએ એને ડબાક ડબાંગ પણ મારું શું 1.5 ફૂટી માનતું જ નહીં કોઈ વાત જ માનતો નહીં જો કે મારો આ વાત તો પડવા જ દેતું નહીં 1.5 ફૂટ્યું આયુ ને પાછું બહુ અરમીના બાપ જેવું છો પાછું હા આ તો મને આ તું બોલો બે જણા ડૂબચીઓ મારવા આયા છો હેડ તું ભાઈ હેડ તું સેટો નાચે અમારથી ડોહાલ ભાઈ ખૂણે નહીં નાખે, મેં આ ખૂણે નાખ્યું આ તે જો પેલા ખૂણે જો તાણા. તડકે ભાઈ નક વેરથી કુંડી તો પાછળ ચડવાનું છે હા? આ તે સડો તાણ દાડુ મને ચપ્પલ કાઢી દેવા દ્યો. હા ચપ્પલ ઓહો એ ધનાભા આ રૂમાલ તો મેલશો આ રૂમાલ દાડુ એમ તો પોણી હતો તો મેલશો કોઈ તારું લે ગરમ કરી આલી કેવું વાતો કરે છે ભાઈ ઈધર ઈધર જેવું કોઈ આ બળ્યો બાપા રે અલા ડોહા બળી ગયો, હો, હો. આવશે ફેલ છે અલા બળ્યો લાય છે 12મું તમે ઓરીને લાયા છો આખરું કાચમાં લે હા કાઠું ઘણું એ છે પડું મોય આમ પણ કૂદકમાં ગુમામ લઈને હા હાઉ ના પછી કાઠું પડી જાય ડોશીના પાસે રોવા જેવું કરીને ના મેલતા ડોસી હોય તો રોવાના આવે કે ઓલા તમારી પાસે નાહી ગયેલી હા હોય ને વાત કરો એક વાત કહું ઓના પૈણ સડ્યો ને એટલે ડોશી કરી છે મને ખબર પણ પડી મને ગઈ કોઈ પહેણાવતું નહીં
તમાર જેવો ચોઈથી હગાઈ નહીં લાવતા અને ઓને તો ખોટું કહેવાય જ નહીં કશું એ ઉભા રહે હું પડું સાડો તને તને પણ કોઈ મોરવાઈ થશે અરે ઓને મોરવાઈ કરીને કે 4 કિલો ધોણી કરીને ખાવ હારું ના કરતી તું ભાઈ નેના મોટા મોટું ના બોલ ને કમલા ઊંધું પડ્યું છે પણ સોના મને કાટ વાહ ભાઈ ઓહો એ જી કાઢે મારે તને મારો આ પહેલા જેવું જ નહીં હો આ મને યાદ આવી ગયો આ બાળપણની વાત મને યાદ આવી ગઈ સર નહીં યાદ આવી જમ બાળપણમાં હું તમે આ રીતે પણ આયા છો વાત કરો કે દોડા કરી રહી વારે એમ આવું છું વારો ગોળ સળા દે મને ઓને નહીં એટલે આ જીકટ તો આઈ નવરું પડ્યું છે એક તો મગજની પર હારી જેવડાવે આ જૂની વાત મને નાનપણની બાળપણની વાત યાદ આવી સર એવું છે એ મારા ટોડલે બેઠો રે મોર સો બોલે અરે પેલા માટી દવા દે એ સો બોલે રે મોર સો બોલે મારા ટોડલે બેઠો તોડલે બેઠો ખોઈ ખોઈ મોર સો બોલે કંડા ડોહા ત્યાં તો હવે તો સુધરો બે જણા તું ભાઈ અમારી વાત કોણ ના તો મોહ એટલે તું મારો જેમ નીકળા પાણી માં એ મારું છું હળજુ તાઈ કોઈ એટલે તું મારો જેમ દિવાળીમાં શું વાયરો હળગે શું અલ્યા મને એ આ વેરસીબાનો કુંડીમાં કોક આગ લાગી હટજો છો અરે પણ પાણીમાં ના હાડે છે લે બીજી વાત કરો પેહી જાય એટલે મુઢામ ધોનો આ બધું ગાડો મને ધમાડો મોઢા પેજો જે બે જણા ભાનું ભાત ભરી વાફળ તને ગોળકી આવે પાણી એટલે છેટો લેજે મને કોઈ નહીં થતું અરે પણ ઈ થયું ભાત આ બધું અંદર જવા દે એમ કહું બરો શાંતિ રાખો મને ગભરામણ ટાઈમ થાય છે ના ઓમ દેખવાનું નાની ઓમ જાય છે તલજી કોમ જાય છે ઉભો તમે ઊંધું કર્યું ઊંધું બાપો મને ગભરામણ થાય છે ને કા હું કહેતો હતો હા અરે વાયકી પાણી આવે છે વાયકર જાય છે હા, એવું છે. આ તો ઇમ્પોર્ટન્ટ થાય મોય પાણી કાઢી રહ્યો ચાઈનો થોડું વધે લાવે એટલે ના તફાવ નહીં વાયરો ના તપાવે હા આ પેલા કચરો કાઢો આવે એક વાત કહું હા. એ ગોળ સડાવો કે મારે ગોળ નથી આવડતું તાણા સોળી મને ભયાંગો તું ભાઈ અત્યારે ટ્રેન્ડિંગ કા હેડ તું છોકરો એટલે તને ખબર હશે. હા ને મૂકો ટ્રેન્ડિંગ અત્યારે અમારે જેવું તો ભાઈ તાર ના ગવાય નહીં બોલીવુડ નું કહું કે ગુજરાતી નું કહું તાર ગા બોલીવુડ નું એ જેને ઉડી ઉડી ગાય તો ગાન બોડી બોડી ગાય તો ગા અરે ગા અરે પણ ટ્રેન્ડિંગ માં ગીત તો વિચારવા દો આખો ને ફોન લઈને બેઠો તો ઠંડી મેલ કરતો હતો કે ટ્રેન્ડિંગ આયુ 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 મારા આયે હોઠે કાળજે કોઠે તું ને તું હું બોલાવું ને તું દોડી આવે મારે જોવે બીજું શું વાહ ભાઈ વાહ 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 મારા અહીંયા ઓઠે કાજે કોઠે થૂ ને થૂ લ્યો, તના બાર તાલ કરી દીધો અલ્યા તું નહીં લા તું ધરાપા તમે કેમ આમ કરો હું કહું ગઈ ના હો આ હાલનું જ ચાલુ હાલમાં કયો? ટ્રેન્ડિંગ લાઈવ બોલો સપનું તો સપનું મારું રહી રે ગયું એક જતું રે રહ્યું એક પાછું રે વળ્યું તમારા ડોસી રેકોર્ડિંગ કરીને હું અભડાવું હોવા ના કરાય તો ક્યારથી મને ગરદે સોખલો બાજી નાખશે મારો મારો ફોન વોટરપ્રૂફ છે તેમાં રેકોર્ડિંગ થઈ ગયું હવે તો તમે ક્યાં આરે ફોન અલ્યા પણ એ તો છોકરો આ તો જો બધા ભેગા થયા તે હરખમાં આવી ગઈ લેવું પડે હવે એ આપણી ઓમરનો નહીં કે ઓમરનો તાણી વાત બધી સાચી આ મોજડો પાણી તો થોડું લેવલ વધારો કરો તરજી દબાવ કે યાર બેસી વખત બગાડો પડાઈ આપણે લ્યો પોણી ના દવા દઉં પાણી ના દવા દેતા તને હું થોડી એકાદી ડૂબકી ખાઈ લઉં જેમ ખબર પેલો હા મને પેલો વખત પોણી નતો વાળવા દીધો એટલે આ જેનો બદલો વાળવાનો છે પૂરે નતો વાળવા દીધો વિયાસીભાઈ ઓવ જો આ ચો ડૂસ માર્યો છે લાગી રે ના જવા દઉં જવાના દેરા ના જો સોટો આમ જો આ લ્યો એ દબાઈ દીધો બસ તો એમ નહીં ના જોવાય ચાલો પોણી તે દાળ મારો મને કોક મેડી નાખશો મારે એના પર ઈ કઈ નહીં છે હે ધનાભાઈ અમે બે ને ગીત ગોણું ગાય તમારે નહીં કહું મને નહીં એ આવડતું ગઈ નાખો કે ડોશીની યાદમાં મને આવડતું નહીં હું ગવત હાલ તમે ભજન ગાઓ. થોડું ભજને મને આવડતું હોય તો ગઉં એમ નહીં હા. મારે કે સમજો કે બે પોસા ડોશી જતી રહી હોય ને મને યાદ આવતી હોય ને, એવું બાકી મને ડૂબકી ખાવતા આવડે ડૂબકી ખાવ ગઈ નાખો એક ડોશીની યાદમાં ગઈ નાખો એમ કોકનું મન રાખો જવા દો ચાલા ભાઈ તમે કરો યાર તમે ટૂંપો આ મને પણ મજા ના આવી આ કારણ તો પાણી ઓછું આવે જોવા જવું પડશે છૂટું ના છૂટ્યું ને
જોતા એ કુંડી પછી હવે શિવા હવે આગેવાન પી બાજુ તમે થી બાજથી આયા હું તો ખેતરમાં જતો તમે જો જોગી આવો ઘેર હેડ્યો અમે પોણી વાવ્યો હોય કા તને પોણી ઓછું થઈ ગયું હું જોવા દઉં લડે હું એ ઘેર જતો હેડો તમારે હંગાતા આવતા હેડો બીજે ખરાવું છે એ ભડું ગોળ ગોળ નાખો કે એ ભરી રે મહેફિલમાં સન્નાટા સવાઈ જાય તલજી બોલે આ ગોઠો ખવડાવે અમને વાહ મજા આવી ગઈ તો પછી તમારી આબરૂની ધોળી કાઢી એમ નહીં કહેતા ને મજા આવી તલજી દોન તો ગોઠો ખવડાવે સન્નાટા સવાઈ જાય અમાર એમ તો ગોમાં આબરૂ છે કોઈ એવા નહીં ખવડાવ્યા વેરસી નો બાવક વેરસી આવે તમારી શું દબાઈ રાખજો. આ ના આ તો નળ ના ખુલો તો પછી હું ડૂબકી ખાઈ લઉં ખાઈ લે એક ને બેખો આપણા બાડી હું શું કહું આપણા પાણી કુલ. ધનાભા ડૂબચી ખવડાવું એ મૂડી ખોયા પોણી આપવા દે મગર મુઢા તલજી તે પણ અમે તો ને અમે તો આ શું કહેવાય ખોટું આડું કરે આ પાઇપે દૂધ ભરાયો હો તમારી હમણાં આગળ યુ બાર ખાંડને કોઈ ખબર ના પડે વેરસી ભાઈ કઈ નહીં કર્યું અમે તો હા લો અમે તો આડ્યા છીએ લ્યો આ લ્યો લ્યો પાઇપ ખુલ્લી હવે પડી મારા હોમથી બધું કાઢો ને પાવ કે મને પેલું નહીં કર્યું એ દલાલા બાને કાઢ વેચમાં મોટા તોડ્યા નાવા દાડે હું નતું વાંચ્યું બાને કાઢ તને હમણાં એરંડો મેળવે મારી વાત તો આપણો પણ આવું ને મારે આવું છું ને કર. આ બે શું કરે તમે ડબે રહે પણ ભાઈ તો તાર કુંડી ખાઈ ગયા અમે પણ અમાર તો બટકો ભર્યો હું કઈનો છેલ્લા 30 મિનિટથી જોઉં પોણી તમને હે આવતું પણ ચોથી પોણી આવે એ લ્યો એ બહાર નીકળો આગેવાને આ બહાર નીકળો વેરસીમાં હાથ ઉઠો આ બે શું કઈ જાતો આ ને વેરસીમાં જીતનો પોણી જ નહીં જવા દેવું આ બે કઈ મુના તો કહેતો હવે આગેવાન તમને દેખાય છે ને વાહ તાર કુંડી તો અમે બોલ પાર કાઢો યાર પછી વારી લઈએ આ ઠેલી તો લઈ જાઓ ના પણ નેકળો જો પણ હા આ બટકું નહીં પડતા તમે કુંડાનો તો તમારે નહીં કોઈ હાથી પહેરવાની તો તમે બહાર નહીં નીકળતા લે વેરસીમાં આ ઠેલી નીકળી અંદરથી આ તો ડાયો નાખી બહાર નીકળે એકવાર તારા બાપને જઈને કહું ઉભો રે બાદમાં તમારે નવાઈનો એટલાનો બોલ ગઈ પાછો એટલે પણ નાવા ના નહીં પણ આ તો દૂધ વાટીને બેઠા ઉપર બાર બેસી ભાઈ આવજો તાર આવો બરાબર તમે આવજો છો બધા શેઠ બેઠા કોઈ ધાર બોલવા માટે વડે જાણ કેવી હોય એ તમને બતાવી આલે હમણાં આવી જાય ખબર પડશે તમને પડ્યા ધારવડી બુઠ્ઠી હોય પડ્યા ધાર વડે કહી દીધી લો જરા ને તજી રવાના થઈ ગયા હવે મેં જીઓ જય ગુરુ મહારાજ ને કોણ ભરવો ચો જય ગુરુ મહારાજ હા ઓહો બસ પછી બહુ અને ચો બારો બાર કોણ તો ચો દઉં હું ચો દઉં જો દેવા એમ નહીં એક દે મરી જાય એમ છે પેલો મોટી આવો દોઢ પજાના ખંચરો પકડો આ તો હોજે એ હોય તો જાવ દે ડાડી આવે છે વેરસીમાં હાથ તો કહું મારો હતા તે માતાને બસ પગે પડ. મારા ઘેર ના આવતા પગે નહીં તમારે તો શાંતિ રાખો એ પગે પડું જવા દે દાદા આવે પગે પણ ગમે તે કરો પણ આ રીતે કોઈના બોરનું પાણી તો ના રોકાય આ તો રૂચ્યું અમે તમારી સદા હોય ના ઉભા રહો આ સજા મારી વાત આપણે હું હાથું કહેવા ને મૂર્તિઓ નતો દોડી એક તો હું પાછો આવ્યો છે મારે હાથું કહેવા દઉં હોય હું જોવા હાજુ હું અમે મુઠાઈ શાંતિ ના તારો બાપ ભેંસોનું જૂઠું બોલી ભેંસોની દલાલી કરી જૂઠું બોલે તું આઈકણ જૂઠું બોલી તો તમારા ખાનદાનમાં સાચું બોલે સચીઓ બધા દુઃખા મારા દરગારી આ ચોકર થઈ એ બહુ કાકડી લેજો આમે પ્રભુ કાકરી પણ આનામાં ડાડી આવે છે જીઓ હો નાવણ ના નથી પાડી પણ દૂધ તો મારો છો હા તો જઈએ પણ હવે દૂધ નહીં મારા હેડો તને નાવા આ ડૂચના બધું કરો મારો પડી તમારે શાંતિ જવા દીધો તો આ સાહેબ હેડો નાવા ફેરથી ટાઈડ આવે હેડો હેડો હવે દૂધ નહીં વાંચી પડી જમાય જા ફેર વાક્યો ને ઘેર હેડો ઘેર હેડજો તમે જલ્દી ના પાડી ગયા મન તો ના હેડો મૂળ નતો વાંચ્યો કાલ રાતે આમ તારી કુંડી જીસીબી લાવ 1000 રૂપિયા લો પણ ભોય ન ખાવ હેડ ને ભાઈ હેડ ને જેસીબી ઓગમણ છે પેલા નાવાની ઓગમણ છે મારા ભાઈને લઈને આવો મારા ગાડી કાકાને તો લઈને દારૂ પી મોય પડવાનું બંધ કર હેડ બે તને તારા ઉમર તારો જે પૈસા ના તું ભાઈ હેડ ને કમળા કુંડી તારી ને કાઢી કા પડવા તમને આડો એટલે જલ્દી હેડ તું મારા ભાઈ લાવો જીસીબી અને કુંડું ખોદીને હેઠું ના ખાવ આ બધું પડી ગયું અંદર હેડ કોણ તારો ભાઈ વેરસી બાપા યાર કાઢવું પડશે